હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 6 મેના બધા જ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર વિશે. મિત્રો, ડેઇલી ફક્ત ને ફક્ત આપણે 10 મિનિટની અંદર દિવસના જે પણ કાંઈ અગત્યના કરંટ અફેર હોય છે, જે તમારી પરીક્ષા માટે મહત્ત્વપૂર્ણ હોય છે, માત્ર ને માત્ર આપણે 10 મિનિટની અંદર ચર્ચા કરી લઈએ છીએ. તો એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. આ વિડીયો જીપીએસસી અને ગૌણ સેવાની બધી જ પરીક્ષાઓમાં ઉપયોગી બનશે. તેમજ જો તમે તલાટી, જનરલ ક્લાર્ક અને બિન સચિવાલય જેવી પરીક્ષાઓની તૈયારી કરતા હોય તો એમાં પણ આ વિડીયો તમને ખૂબ જ હેલ્પફુલ બનશે. મિત્રો, વિડીયો સારો લાગે તો પ્લીઝ એક લાઇક કરી સપોર્ટ જરૂર કરજો. તમારી લાઇક અમને મોટિવેટ કરતી રહી છે આવા ને આવા વિડીયો બનાવવા માટે. તમારા મિત્રોની સાથે શેર કરજો વોટ્સએપમાં, ફેસબુકમાં, અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. શરૂ કરીએ આજનો વિડીયો 6 મહિના કરંટ અફેરનો. મિત્રો, જો વિડીયોની પીડીએફ જોઈતી હોય તો આ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે mygovtcareer.com. મેં 1 અને 2 મેના વિડીયોમાં કેવી રીતે ડાઉનલોડ કરવી એ તમને બતાવેલું છે. જો એ વિડીયોનો જોયો હોય તો એ વિડીયો પણ જોઈ લેજો, સ્ટાર્ટિંગમાં બતાવેલું છે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો પ્રશ્ન, તાજેતરમાં બી સુભાષન રેડ્ડીનું નિધન થયું છે. તેઓ કઈ હાઈકોર્ટના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ હતા? તો તાજેતરમાં બી સુભાષન રેડ્ડી છે, એમનું અવસાન થયું છે. તેઓ કઈ હાઈકોર્ટના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ હતા? ઓપ્શન તમારી સામે આપેલા છે. મદ્રાસ હાઈકોર્ટના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ હતા બી સુભાષન રેડ્ડી. બરાબર. હવે હાઈકોર્ટની વાત આવી છે તો હમણાં જ હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશની નિમણૂક થઈ છે. એ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ફરી એકવાર રિપીટ કરી લઈએ. હમણાં 2-4 દિવસથી આપણે રોજ એકાદા નવા મુખ્ય ન્યાયાધીશની નિમણૂક થઈ છે એવું જોતા આવ્યા છીએ. તો એકવાર રિપીટ કરી લઈએ. જેટલા પણ હાલમાં, બરાબર, તમને કહું તો છેલ્લા 2 મહિનાની અંદર જેટલા નવા મુખ્ય ન્યાયાધીશની નિમણૂક થઈ છે, બરાબર, એ તમારી સ્ક્રીન સામે અહીંયા છે. સ્પીડમાં રિપીટ કરી દઉં છું. કર્ણાટક હાઈકોર્ટ છે, એના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે અભય શ્રીનિવાસ ઓકાની નિમણૂક થઈ છે. બોમ્બે હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે પ્રદીપ નંદરાજોગની નિમણૂક થઈ છે. અને છત્તીસગઢ હાઈકોર્ટ છે, ત્યાંના મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિમણૂક થઈ છે? PR રામચંદ્ર મેનનની. કોલકાતા હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે નિમણૂક થઈ છે TBN રાધાકૃષ્ણ. તો તમારી સામે જ છે, વિડીયો પોઝ કરીને અથવા તો રિપીટ પણ કરી શકો છો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો તાજેતરમાં જાપાનના નવા સમ્રાટે પોતાની ગાદી પર બેસી શપથ ગ્રહણ કર્યા, તેની સાથે જાપાનમાં કયા યુગની શરૂઆત થઈ? પ્રશ્ન એમ પૂછેલું છે કે કયા યુગની શરૂઆત થઈ. અહીંયા ખાસ વાંચજો મિત્રો. અત્યારે ન્યૂઝમાં ને બધામાં તમને રીવા યુગ જ દેખાતું હશે. રીવા યુગની શરૂઆત થઈ, બરાબર. જાપાનમાં, બરાબર, નવા સમ્રાટ છે નારુહિતો. નવા સમ્રાટનું નામ પણ યાદ રાખજો, નારુહિતો. બરાબર. તો એણે શપથ ગ્રહણ કર્યા, એની સાથે જ તે જાપાન છે. જાપાનમાં નવા યુગની શરૂઆત થઈ છે અને એ યુગનું નામ છે રીવા યુગ. અહીંયા ઓપ્શન બી આપણો સાચો જવાબ છે. જો પ્રશ્ન એમ પૂછાય કે કયા યુગનો અંત આવ્યો તો જવાબ આવશે એ, હાંસી યુગ. બરાબર. કયા યુગનો અંત આવ્યો એવું પૂછે તો હાંસી યુગ, અને કયા યુગની શરૂઆત થઈ એવું પૂછે તો રીવા યુગ. પ્રશ્ન બરાબર વાંચજો. શરૂઆત થઈ એમ પૂછેલું છે કે અંત થયો એમ પૂછેલું છે? બરાબર. તો અહીંયા ડિટેલમાં તમે વાંચી શકો છો. બરાબર. સમ્રાટ છે જાપાનમાં નવા, નારુહિતો, એણે શપથ ગ્રહણ કર્યા, નવા યુગની શરૂઆત થઈ. બરાબર. જાપાનમાં એવો રિવાજ છે કે કોઈ પણ સમ્રાટ બદલાય તેનો, અથવા તો સમ્રાટ કયો કે રાજા કયો, તો ત્યાંનો રાજા બદલાય એટલે એક નવો યુગ શરૂ થઈ જાય છે, એવો રિવાજ છે. અને તહેવાર જેવો માહોલ હોય છે. આપણે કેમ અહીંયા મેળા જેવો માહોલ હોય, તો એમ ત્યાં તહેવાર જેવો જ આખો માહોલ બની જાય છે અને એક નવો યુગ શરૂ થતો હોય એવો માહોલ બની જાય છે જાપાનની અંદર. બરાબર. તો નવો યુગ શરૂ થયો છે, એ યુગનું નામ છે રીવા યુગ, અને જે યુગનો અંત થયો છે જાપાનમાં એ યુગ છે હાંસી યુગ. બરાબર. 2 નામ યાદ રાખજો. બરાબર. ત્યાર પછી જાપાન છે, હાલમાં જાપાનના વડાપ્રધાન કોણ છે? શિન્ઝો આબે. બરાબર. અને રાજધાની છે જાપાનની ટોક્યો. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો તાજેતરમાં કયા દેશે સોવરન ઇન્ટરનેટના બિલને સાઇન કર્યું છે, જે અધિકારીઓના ઇન્ટરનેટને ગ્લોબલ ઇન્ટરનેટથી અલગ રાખવાની અનુમતિ આપે છે? તો તાજેતરમાં કયા દેશે આવું કરેલું છે? તો કે રશિયાએ. મિત્રો, આ બહુ લાંબી સ્ટોરી છે. USA છે, એના દ્વારા રશિયાની એક ગવર્મેન્ટ બિલ્ડિંગનું ઇન્ટરનેટ થોડાક કલાક માટે બંધ કરી દેવામાં આવેલું હતું. તો
એના કારણોથી રશિયાએ હવે આ ડિસિઝન લીધું છે કે રશિયા છે પોતાનું અલગ ઇન્ટરનેટ બનાવશે અને ગ્લોબલ ઇન્ટરનેટથી પોતાને અલગ રાખશે, બરાબર. તો એના કારણે થોડા ઘણા વિરોધ પ્રદર્શન પણ થયા હતા રશિયાની અંદર, પરંતુ એ બધું આપણે અત્યારે ટોપિકનો મુદ્દો, ચર્ચાનો મુદ્દો નથી. અત્યારે આપણે ખાલી એટલું યાદ રાખવાનું છે કે જે સોવરન ઇન્ટરનેટ માટેનું બિલ સાઇન કરેલું એ કયા દેશે કરેલું છે? રશિયાએ. કરંટ અફેર માટે એટલું દેશનું નામ ખાલી ખબર હોય, બરાબર, કે જે ગ્લોબલ ઇન્ટરનેટથી અલગ થવાનું છે, બરાબર, પોતાનું ઇન્ટરનેટ વિકસાવશે હવે, તો એ દેશનું નામ છે અત્યારે રશિયા. એટલું યાદ રાખવાનું છે તમારે, બરાબર. કરંટ અફેર માટે બીજું બધું અંદરની સ્ટોરી શું છે એ અત્યારે જાણવાની જરૂર નથી આપણે, બરાબર. ત્યાર પછી રશિયા છે, રશિયાની વાત આવી છે તો રાજધાની છે મોસ્કો અને રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. ત્યાર પછી વાત કરીએ તો રશિયાના અગાઉના કરંટ અફેર જોઈએ જે આવનારી એક્ઝામ માટે મહત્ત્વપૂર્ણ છે. તો અગાઉના તમને વાત કરું તો ભારતના વડાપ્રધાન જે નરેન્દ્રભાઈ મોદી છે એને સર્વોચ્ચ નાગરિક સન્માન રશિયાનો આપવામાં આવેલો છે, બરાબર. એ સિવાય પણ બીજા ઘણા મળેલા છે આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને. તો તમને કેટલા યાદ છે એ નીચે કોમેન્ટમાં લખો, બરાબર. તમને જેટલા યાદ હોય નરેન્દ્રભાઈ મોદીને કયા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન મળેલા છે, બરાબર. તાજેતરમાં જે ફ્રાન્સનો કોને આપવામાં આવેલો હતો એ ક્વેશ્ચન પણ હું તમને કહી દઉં, બરાબર. ફ્રાન્સનો કોને આપવામાં આવેલો હતો તો કહી કે AS કિરણ કુમાર, બરાબર. ઈસરોના પૂર્વ અધ્યક્ષ હતા, બરાબર, ઈસરોના. એમને ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક સન્માન તાજેતરમાં લીજિયન ઓફ ઓનર આપવામાં આવેલો હતો. હવે તમારે મને ખાલી નરેન્દ્રભાઈ મોદીને કેટલા આપેલા છે અને કયા દેશો દ્વારા આપેલા છે એ તમારે મને કહેવાનું છે. મિત્રો, જેટલા પણ પ્રશ્ન કરું છું ટ્રાય કરજો કે કોમેન્ટમાં મેક્સિમમ આન્સર આપી શકો. ને એના પછીની વાત કરીએ તો રશિયાએ તાજેતરમાં જ તરતા ન્યુક્લિયર પાવર પ્લાન્ટનું સફળ પરીક્ષણ કરેલું હતું. અંગ્રેજીમાં પૂછાય તો ફ્લોટિંગ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ કહેવાય એને, બરાબર. ત્યાર પછી રશિયા છે એણે પોતાના નૌકાદળમાં સૌથી લાંબી સબમરીન છે એને સામેલ કરી હતી. અને આ જે સબમરી છે એની લંબાઈ ફૂટમાં કહું તો 604 હતી અને જો મીટરમાં પૂછાય તો 184 મીટર હતી, બરાબર. આટલી વસ્તુ છે જે તમારે આમાંથી યાદ રાખવાની છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો તાજેતરમાં જ કેન્દ્ર સરકારે ઇલેક્ટ્રિક વાહનો છે એના માટે કયા રંગની નંબર પ્લેટ રાખવાની જાહેરાત કરેલી છે? તો ઇલેક્ટ્રિક વાહનો માટે લીલા રંગની નંબર પ્લેટ રાખવાની જાહેરાત કરેલી છે. તો ઓપ્શન એ અહીંયા આપણો સાચો જવાબ છે, બરાબર. લીલા રંગની નંબર પ્લેટ રાખવાની જાહેરાત કરેલી છે સરકારે. હવે આ લીલા રંગની નંબર પ્લેટ રાખવાની જાહેરાત તો કરી છે, પણ સાથે સાથે જે ઇલેક્ટ્રિક વાહનો છે એને પ્રોત્સાહન આપવા માટે સરકારે છે એને પાર્કિંગ ફીમાંથી છૂટ આપી છે અને ટોલ ટેક્સમાંથી પણ મુક્તિ આપી છે, બરાબર. તો એ વસ્તુ પણ યાદ રાખજો. ત્યાર પછી બીજી વાત કરું તો પીળો રંગ છે, બરાબર. એ પીળા રંગની નંબર પ્લેટ છે એ કોના માટે છે તો કે ટેક્સી અથવા તો કોમર્શિયલ વ્હીકલ માટે. ત્યાર પછી સફેદ નંબર પ્લેટ છે એ કોના માટે છે તો કે લોકલ ગાડી માટે, બરાબર. તો આટલી વસ્તુ યાદ રાખજો. અને જે લીલા રંગની છે એ ઇલેક્ટ્રિક વાહનો માટે, બરાબર. તો કુલ 3 જાતની નંબર પ્લેટ છે અત્યારે, બરાબર. લીલી, પીળી અને સફેદ, બરાબર. પીળી છે કોમર્શિયલ અથવા તો ટેક્સીના વાહનો છે એના માટે, અને લીલી છે ઇલેક્ટ્રિક વાહનો માટે, અને જે સફેદ છે એ લોકલ વાહનો માટે છે, બરાબર. તો આટલી વસ્તુ યાદ રાખજો. હવે ઇલેક્ટ્રિક કારની વાત આવી છે તો સૌથી પહેલું વાયરલેસ કાર ચાર્જિંગ સ્ટેશન છે ક્યાં બનેલું છે એ પણ યાદ રાખી લેજો. થોડાક સમય પહેલાં ન્યૂઝમાં હતું, નોર્વેની રાજધાની ઓસ્લોમાં સૌથી પહેલું વાયરલેસ કાર ચાર્જિંગ સ્ટેશન બનેલું છે, નોર્વેની રાજધાની ઓસ્લોમાં, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો તાજેતરમાં જ ભારતે કયા દેશ પાસેથી 10,31 હેલિકોપ્ટર છે લેવાની જાહેરાત કરેલી છે? તો તાજેતરમાં જ ભારત છે એણે રશિયા સાથે આ ડીલ કરી છે. 10,31 હેલિકોપ્ટર છે રશિયા પાસેથી ખરીદશે. ડિટેલમાં જોઈએ તો તાજેતરમાં જ ભારત છે રશિયા પાસેથી 10,31 નામના હેલિકોપ્ટર છે ખરીદવા માટેના કરાર કરેલા છે. કયા દેશ સાથે? રશિયા સાથે. હવે હેલિકોપ્ટર અત્યાર સુધી ઘણા દેશો સાથે કરાર થયા છે હેલિકોપ્ટર માટે. તો કયા દેશો સાથે કરાર થયા છે, બરાબર? મોટાભાગના જે કરાર છે અમેરિકા સાથે થયેલા છે. અમેરિકાની એક બોઈંગ નામની કંપની છે એની પાસેથી AH-64 અપાચે નામનું હેલિકોપ્ટર છે એ પણ ખરીદેલું છે. યાદ રાખજો, AH-64 અપાચે અથવા તો અપાચે AH-64, જે રીતે નામ એક્ઝામમાં પૂછાય એ રીતે. પણ એક કયા દેશ સાથે કરેલા છે? અમેરિકા સાથે.
ત્યાર પછી અમેરિકા પાસેથી બીજું પણ એક હેલિકોપ્ટર લીધેલું છે. 24 પ્રકારના મલ્ટી રોલ ધરાવતું હોય એવું MH16 રોમિયો સીહોક હેલિકોપ્ટર છે, એ પણ અમેરિકા પાસેથી લીધું છે. અને અમેરિકા પાસેથી બીજું પણ એક હેલિકોપ્ટર છે જેનું નામ છે ચિનૂક, એ પણ ભારતે અમેરિકા પાસેથી જ ખરીદેલું છે. હવે બીજું પણ એક રશિયા સાથે કમોવ હેલિકોપ્ટરના કરાર થયેલા છે. એ હેલિકોપ્ટરનું નામ છે કમોવ KA-226T. બરાબર. આ હેલિકોપ્ટર માટે શું કરાર થયેલા હતા યાદ હોય તો, જે કમોવ KA-226T છે એ હેલિકોપ્ટર માટે એવા કરાર થયેલા હતા કે ભારત 200 જેટલા હેલિકોપ્ટર છે ભારત અને રશિયા મળીને ભારતમાં બનાવશે. ક્યાં બનાવશે? ભારતમાં. બરાબર. અને આ જે છે કમોવ KA-31 એ 10 સીધા રશિયા પાસેથી ખરીદવા છે એવો કરાર કરેલો છે. તો બેયમાં કન્ફ્યુઝ ન થતા યાદ રાખજો. બરાબર. ભારતમાં જે 200 હેલિકોપ્ટર બનાવવાના છે, બરાબર, ભારત અને રશિયા બે મળીને બનાવશે. બરાબર. એ હેલિકોપ્ટરનું નામ શું છે? કમોવ KA-226T. અને જે 10 હેલિકોપ્ટર માટે હમણાં તાજેતરમાં જ કરાર થયા છે એનું નામ છે કમોવ KA-31. બરાબર. તો બેયમાં કન્ફ્યુઝ ન કરતા. તો આ તો આપણો આજનો વિડીયો કરંટ અફેરનો. સારો લાગેલો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, તમારા મિત્રોની સાથે શેર કરી દેજો, અને જો ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલા બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. નેક્સ્ટ વિડીયો ચેનલ નવા કરંટ અફેર સાથે મળતા રહીશું. વિડીયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને ગુડ નાઇટ, શુભરાત્રી.